દેવી વીણા દેવી તમને આ કામ કરવા માટે હું અટકાવું છું. અમને અટકાવવાથી અહીંયા નહીં રાજ્ય હાલે તમારા બાપનો. હું શું છે તો નહીં રાજકુમારી સીધો અમારા બાપનો. અમને અટકાવવાનું કારણ એટલું જ. અરે રાવણે પાપ ન કર્યા હોત, રાવણે પાપ ન કર્યા હોત તો રાક્ષસોનો નાશ કેમ થાત? અરે આજ દુર્યોધન અને દિશાસ જો પોતે પાંડવોના પક્ષમાં ન રહ્યા હોત તો કૌરવોનો નાશ કેમ થાત? એટલા માટે હું તમને કહું છું, નર્ક કરતા સ્વર્ગ મને શા માટે સંભળાવો છો? જો સાંભળ મંગલરાજ, તારો મહા સામાન શું કરે છે? તે ગમે તે કરે, પરંતુ કર્મવાદી થઈને બાપને સાંભળવો કોઈ જશો નહીં. કર્મવાદી થઈને બાપને સાંભળવો કોઈ જશો નહીં. લેખો અમારા ભાગ્યના એ કોઈ ટાળવા જશો નહીં. બરાબર છે. તમામ વર્ષો પછી તમારા સપને સંભાળવા કોઈ જશે નહીં. આ તમારા દેહને પાળવા કોઈ જશે નહીં. હું કહું છું, આ કોના હુકમનું ફરમાન છે? મારા હુકમનો અને મારી પોતાની સત્તાનો. તો મારો પણ હુકમ સાંભળી લે. આજ માસથી બનેલું અંગ તે કાયમી નથી. હજી તને કહું છું, સમજી જા. નહીતર મારે ભક્તનું વાતને હિતને ખાતર રાજકુમારે તરીકેની સત્તા વાપરવી ભલે બનવા નહીં. કિનાર ભેદે કબરમાં જાય ટેકરીની શું વાત છે? કિનાર ભેદે કબરમાં જાય એવી ટેકરીની શું વાત છે? મહાસાગર ગુગળ પછી નાની નદીઓની શું વિશાળ છે? તો કરીને સિંહને સંભાળવી મુશ્કેલ છે. આ બે સમુદ્રી વીજળી તને સંભાળવી મુશ્કેલ છે. રણે સળે આ વિરાંગના તો તને સંભાળવી મુશ્કેલ છે. જરૂર તેમના તારા ભાઈનો અધૂરો રહેલો પાપનો ઘરો ભરાવાનો નથી, અને તારા જેવી વિરામ નથી આ ગરીબોનો ઉદ્ધાર થવાનો નથી. અરે મહેંદી ભરેલા છે હાથ, આ મહેંદી ભરેલા છે હાથ તે રંગો રુધિર કે આ રંગમાં. રે જય ભવાની કરી ઉતરો રણનાથ. જય ભવાની, જય ભવાની અસર્ગ ભેદ નારી. તું નારી શક્તિ લે અધિકારી આપની નારી જાત છો. ઓ માં ભવાની, હવે અમારી આબરૂ તમારા સંગાત છે. અરે મારી સત્તા તમારે ટાળવી મુશ્કેલ છે. સે આ તમારી જિંદગી હવે સંભાળવી મુશ્કેલ છે. તો કરીને સિંહને સંભાળવી મુશ્કેલ છે. આપે સમુદ્રી વીજળી તને સંભાળવી મુશ્કેલ છે. આવો મહા સમાન, આવો રાજપૂતાણીના કાજ લેવા સામે આવો. વીજળીના ચમકાર દેતા ધડાકા વાદળમાં ખૂટે છે. હા, હા, હા. વીજળીના ચમકાર દેતા ધડાકા આકાશમાં છૂટે છે. ખડ ભળે વાદળો, અરે ખડ ભળે વાદળ તો પોકાર એકબીજાના થઈ પડે છે. નાનો છો સમંદર, અરે નાનો છો સમંદર પણ વીડી શો કરી લે છે.